કુતરાને ને શિયાળીઓને ડખો વર્ષો પહેલાંનો. પહેલાં કુતરા સીમમાં રહેતા હતા ને શિયાળિયા ગામમાં રહેતા હતા. એમાં એક દી પાદરની નદીએ બધા ભેગા થઈ ગયેલા. એટલે કુતરા ભલે વનમાં રહેતા હતા, જંગલમાં રહેતા હતા, પણ સમજણા ખરા ને આ લોકો ગામમાં ઘરે ઘરનું ખાઈને બુદ્ધિ ભ્રષ્ટ થઈ ગયેલા શિયાળિયા. કારણ કે ઘરે ઘરનું ખાવું એ ચર્ચા થઈ નદીએ. એ કે ભાઈ હવે અમે તો અમારી પેટીયું સીમમાં વહી ગઈ અને કે જો હમણાં લગ્નગારો આવે છે ને તો આ વખતે સમૂહ લગ્ન અમારા ગામમાં કરવા છે. પનરજી પૂરતા તમે જો સીમમાં વૈયા જાવ ને આટલું અમારું કામ કરો તો જિંદગીમાં તમારો ઉપકાર નહીં ભૂલી. શિયાળિયા ફૂલાણા કોઈ વાંધો નહીં, તમે તમારે પધારો, કાલે અમે ખાલી કરી દઈ, રાતે 9 વાગે અમારી નાઈટ સીમમાં વહી જાય, તમે તમારા ગામમાં પધારો. તે શિયાળિયા ગયા સીમમાં, કુતરા ગામમાં આવી ગયા. લગ્ન ગાળો તો પતી ગયો, બધું પૂરું થઈ ગયું, પણ શિયાળિયાઓને હજી સુધી માર બેટા જવાબ નથી. હજી પાદરમાં જો ગામડામાં શિયાળિયા 6-7 વાગે ને સાંજના, એટલે એની પાછામાં ઉવા ઉવા એમ કે તમે બધા ઉવા જાઓ, અહીં અમે આવી. આ કે હા